नमस्कार, स्वागत है आपनो मॉर्निंग 100 માં સમાચારો માં નજર કરીએ તો સૌપ્રથમ અત્યારે બસો માટેના સમાચાર આવી રહ્યા છે કે રાજ્યમાં હવે સરકારી બસોમાં 75% મુસાફરોને બેસાડી શકાશે। કેન્દ્ર સરકારની ગાઈડલાઈન બાદ રાજ્યના વાહન વ્યવહાર વિભાગે આદેશ કર્યા છે। અત્યાર સુધી 60% મુસાફરોને ભરવાનો આદેશ હતો। राज्य में कोरोना ना वधु 1343 नवा केस नोंधाया। आज 12 लोगों गुमाव्यो जीव। राज्य में कोरोना ना कुल 1,41,398 केस। सूरत जिले में कोरोना ना वधु 277 नवा केस नोंधाया। छेल्ला 24 कलाक में वधु 3 दर्दी ना मृत्यु। अमदावाद में कोरोना ना 194 नवा केस नोंधाया। छेल्ला 24 कलाक में वधु 4 दर्दी ना मौत। सूरत मनपानी सामान्य सभा में कांग्रेसना बे कोर्पोरेटर पॉजिटिव। कांग्रेसना महिला कोर्पोरेटर अरुणाबेन दावड़ा और गार्डन समिति सभ्य कोर्पोरेटर धीरूभाई लाठिया पॉजिटिव। अमदावाद नासवरा में चौंकावनारा दृश्य। कोरोना टेस्टिंग ना डोम नीचे शाकभाजीनुं वेचाण। खुलेआम शाकना वेचाण थी संक्रमण फैलावानो डर वध्यो। कोरोना काल में प्रजाना प्रतिनिधिओ कलाकारों पोलीस ज नियमो तोड़ी रह्या छे। बे दिवस में अनेक घटनाओ आवी सामे। नितिन पटेले कह्युं उत्साह में अतिरेक नहीं। बनासकांठा में सोशियल डिस्टन्स दजागरा। कलाकार स्वागत में नियमों भूलाया। दिशा में कलाकार किंजल दवे रहिया उपस्थित। एमएलए शशिकांत पंड्या पण साथे जोड़ाया। कलाकार किंजल दवे ने घोड़े सवारी करावाई। डेडोल में भारी संख्या में लोग जोड़ाया। कार्यक्रम में घणा लोग मास्क वगर देखाया। कार्यक्रम में सोशियल डिस्टन्स भूलायू। शुं आ रीते अटकावीशुं कोरोना ने। सोशियल डिस्टन्सिंग मामले जयरे महाशय ने पूछा तरह परसेव लुसता लुसता पोता बचाव में उड़ाव जवाब आप। डीसा एमएलए की हाजरी में सोशियल डिस्टन्स न जड़वा की घटना ने विपक्ष कांग्रेसे करी निंदा। प्रदेश प्रमुख अमित चावड़ाए कोंगरोना में थे कार्यक्रम ने वखोड़ी। एमएलए शशिकांत पंड्या सामे कार्यवाही की मांग करी। भावनगर में राज्यकक्षा शिक्षण मंत्री विभावरीबेन दवे ने स्कूटर लई निकलिया। विभावरीबेन भावनगर में मार्गो पर फरता हेलमेट पहेरवा भूलिया। अंगरक्षकों बीजा स्कूटर साथ जोड़ाया। वडोदरा अलकापुरी में आवेला बरोड़ा हाईस्कूल संचालकों धोरण 12 विद्यार्थियों ने शाला बोलाव्या। एकम कसोटी पेपर जमा करा शालाए बोलाव्या। स्कूल संचालकों सामे कार्यवाही की उठी मांग। अमदावाद में टाउन हॉल पास की हृदय की हॉस्पिटल में ऑक्सिजन लीकेज की घटना। जो कि तात्कालिक तमाम दर्दी ने बाहर काढ़ी लीधा होस्पिटल सत्ताधीशों दावो। तमाम दर्दी सलामत होवानो दावो। अमदावाद में 25,000 થી વધુ બિલ્ડિંગ ને फायर द्वारा अपाई है एनओसी। एक वर्ष की जगह 6 महीने लेवी पड़े फायर एनओसी। तंत्र द्वारा रेन्डमली 1-2% चेकिंग कराशे। फायर डिजास्टर कोर्स करेला ने सरकार आपशे तालीम। तालीम बाद फायर सेफ्टी ऑफिसर ने खानगी प्रेक्टिस नी पण अपाशे मंजूरी। अमदावाद में स्टेडियम विस्तार में मिठाई की दुकानों पर चेकिंग। 1 ऑक्टोबर थी लागू थे बेस्ट बिफोर डेट नियम अंगे चकासणी। शोरूम पर एएमसी की कार्यवाही। कोरोना कारण नवरात्रि पर ग्रहण लगता भरूच में वाजिंत्रों वेपार करता वेपारियों की हालत कफोड़ी। वाजिंत्रों वेपारी आर्थिक पीस में मुकाया। भरूच आजीखा बजार में गिरीशभाई 150 वर्ष की चाले से पेढ़ी। महामारी कारण कोई वाजिंत्रों खरीदवा के समारकाम करवा पर न आता हो गिरीशभाई मत। मगफड़ी खरीदी की रजिस्ट्रेशन ने लई कॉम्प्यूटर ऑपरेटर्स बाद तलाटी कम मंत्री पर हड़ताल पर। राजकोट 400 થી વધુ તલાટીઓ હડતાલ પર। જિલ્લા ની 594 ગ્રામ પંચાયત ની કામગીરી ઠપ। મગફળી નોંધણી ને લઈને ડેપ્યુટી કમિશનર ની ગેરવર્તણૂક નો વિરોધ। ગઈકાલે જ ઇન્ચાર્જ કલેક્ટર નો હતો આદેશ। વીસી ના અવેજી માં તલાટી ને સોંપાયું હતું કામ। विलेज कम्प्यूटर ऑपरेटर्स ने हड़ताल ने पगले गांधीनगर जिला ना चलाटी महामंडल नो टेको। कम्प्यूटर ऑपरेटर्स 1 ऑक्टोबर थी मगफड़ी खरीदी की नोंधणी प्रक्रिया थी रहा है दूर। मगफड़ी खरीदी ने आ नोंधणी मामले अमदावाद डीडीओए कर्या सूचन। शिक्षकों ने नोंधणी की अपाई कामगीरी। जामजोधपुर तालुकाना शिक्षकों ने ऑनलाइन नोंधणी की कामगीरी अपाई। मगफड़ी खरीदी मुद्दों टेले चढ़ियों। जामनगर में प्राथमिक शिक्षकों पर इनकार। मगफड़ी खरीदी की नोंधणी करियो इनकार। प्राथमिक शिक्षकों करियो इनकार। प्राथमिक शिक्षक संघे टीडीओ ने करी रजूआत। तो बीजी तरफ पुरवठा विभाग मंत्री बोलिया शिक्षकों ने रजिस्ट्रेशन की जवाबदारी सौंपाई नहीं। जयेश तांदड़िया बोलिया शिक्षकों ने क्या जवाबदारी सौंपाई नहीं। मगफड़ी खरीदी नोंधणी अंगे आक्षेप। धोराजी में कामगीरी धीमी गति। धोराजी मार्केटयार्ड में चाली रही है नोंधणी। नोंधणी प्रक्रिया धीमी हो खेडूतों आक्षेप। खेडूतोए यार्ड में कर्या सूत्रोच्चार। समस्या मगफड़ी खरीदी रजिस्ट्रेशन साथ बीजी समस्या। 3 दिवस धक्का खाश था।
रजिस्ट्रेशन नहीं, आधार कार्ड में आखी जन्म तारीख ना थाय छे मांग, नवा नियम थी खेडूतों की समस्या वधी। ભાવનગરના તળાજાના ધારાસભ્ય કનુભાઈ બારૈયાએ લખ્યો સીએમને પત્ર, મગફળીના ઓનલાઈન રજીસ્ટ્રેશન ચાલુ કરવા મુખ્યમંત્રીને પત્ર લખ્યો, કોમ્પ્યુટર ઓપરેટર્સની હડતાલથી ખેડૂતોને હાલાકી। રાજ્યમાં ચોમાસું હવે વિદાય તરફ, રાજ્યમાં પશ્ચિમ અને ઉત્તર તરફના પવનો ફૂંકાતા તાપમાન વધ્યું છે, એક દિવસમાં બે ઋતુઓનો અહેસાસ। ગીર ગઢડાના ડોણેશ્વર વિસ્તારમાં અનરાધાર વરસાદ, બે દિવસમાં સામાન્ય વરસાદના પગલે ખેડૂતોએ કરી હતી મગફળીની વાવણી, અચાનક ધોધમાર વરસાદથી ખેડૂતોનો પાક પલળી ગયો। અમરેલીના ખાંભામાં કેટલાક ગામોમાં પવન સાથે વરસાદ, અડધા જ કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ વરસી જતા ખેડૂતો ચિંતામાં, ખાંભા કળાધાર સહિતના ગામોમાં વરસાદ। તો અમરેલીના દારી પંથકમાં પણ કેટલાક ગામોમાં વરસાદ, ગઢિયા વીરપુર સહિતના આસપાસના ગામોમાં વરસાદ રહ્યો, સતત વરસાદથી જનજીવન ખોરવાયું। જેતપુરનો સાડી ઉદ્યોગ ખેડૂતો માટે બન્યો અભિશાપ, ફેક્ટરીના પાણી ખેતરમાં જતા ખેડૂતોના પાકને ભારે નુકસાન। ખેતરોમાં કેમિકલયુક્ત પાણી જતા ખેડૂતોને 1500 વીઘા જમીનને નુકસાન, ખેડૂતોએ જીપીસીબી કર્યા સૂત્રોચ્ચાર। અમદાવાદ જિલ્લામાં નુકસાનીના સર્વેની કામગીરી પૂર્ણ, જિલ્લામાં 91,000 હેક્ટર જમીનનો કરાયો સર્વે, રાજ્ય સરકારને રિપોર્ટ મોકલ્યો। 60 હેક્ટર જમીનમાં 33% વધારે નુકસાન, ધોલેરા ધંધુકાની આસપાસના વિસ્તારોમાં અને સાથે જ માંડલ તાલુકામાં નુકસાન। અમદાવાદ જિલ્લાના 30,000 ખેડૂતોને મળશે વળતર, કપાસ, તલ અને ડાંગરને સૌથી વધુ નુકસાન। સહાય જાહેરાતમાં સાણંદ તાલુકાનો સમાવેશ ના કરાતા ખેડૂતોમાં રોષ, નુકસાનીનું વળતર આપવા ખેડૂતોની માંગ। નવા કૃષિ વિધેયક બિલને લઈને કેન્દ્રીય કૃષિમંત્રી પુરુષોત્તમ રૂપાલાએ યોજી પત્રકાર પરિષદ, ખેડૂતોને ગુમરાહ કરતા હોવાનો કોંગ્રેસ પર લગાવ્યો આરોપ। મગફળીની ખરીદીમાં નિયમમાં ફેરફાર કરવા માટે મોહન કુંડારિયાએ રજૂઆત કરી, કહ્યું મગફળીમાં ભારે વરસાદ બાદ વજનમાં ઘટાડો થયો, ગત વર્ષ કરતા આ વર્ષે વજનમાં 5 કિલોનો ઘટાડો થયો છે, ગત વર્ષે બારદાનમાં 30 કિલો વજનનો નિયમ હતો જ્યારે આ વર્ષે 25 કિલો, કેન્દ્રીય મંત્રી રૂપાલાએ વજન બાબતે કેન્દ્રમાં રજૂઆત કરવાની વાત કરી। છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં પશુપાલકોની મહેનત રંગ લાવી, ચામેઠા ગામની સહકારી દૂધ મંડળીએ તેના સભાસદોને 44 લાખ રૂપિયાની રકમ બોનસ તરીકે વહેંચી। તો બરોડા ડેરીએ સહકારી દૂધ મંડળીને બોનસ તરીકે આપ્યા હતા 22 લાખ રૂપિયા, જેમાં મંડળીએ પણ પોતાના નફામાંથી 22 લાખ રૂપિયા ઉમેર્યા, દૂધ મંડળીના શિસ્તબદ્ધ આર્થિક સંચાલનનો સભાસદોને થઈ રહ્યો છે ફાયદો। સભાસદોને રોકડ સાથે કુલર, પંખા અને ઇલેક્ટ્રિક બેલ જેવી વસ્તુઓ પણ અપાઈ ભેટ, દૂધના વળતર બાદ મંડળીના નફામાંથી પણ હિસ્સો મળતા સભાસદો ખુશખુશાલ। સુરત એમડી ડ્રગ્સ કેસમાં 7મા આરોપી આદિલ નુરાનીની ધરપકડ, હોટેલ બિઝનેસ સાથે જોડાયેલા પરિવારનો નબીરો છે આદિલ, આદિલના પિતા ધરાવે છે કરોડોની સંપત્તિ, પોલીસ કરી રહી છે આદિલની પૂછપરછ। સુરત ક્રાઇમ બ્રાન્ચે 9 દિવસથી ફરાર આદિલની કરી ધરપકડ, સુરતના હાઈ પ્રોફાઇલ પરિવારોના જીવ તાળવે, પૂછપરછમાં આદિલ ખોલી શકે છે અનેક નામ। ફ્રેન્ડ સર્કલમાં પાર્ટી બોય તરીકે જાણીતો છે આદિલ, આદિલ પાર્ટીમાં ધનાઢ્ય પરિવારોના યુવાનોને બોલાવતો હતો, આદિલના સોશિયલ મીડિયા એકાઉન્ટના આધારે તપાસ ચાલુ। 80 લાખની કારમાં ફરતો હતો આદિલ, 50,000ની ઘડિયાળ પહેરતો હતો આદિલ, ડ્રગ્સ કેસમાં મુખ્ય આરોપી સાથે 1.5 વર્ષ પહેલા આદિલની થઈ હતી મુલાકાત। 1.25 કરોડની એમડી ડ્રગ્સના કેસમાં આદિલ ડ્રગ્સના ડીલરનો ભાગીદાર હોવાનું બહાર આવ્યું, તેની પૂછપરછમાં આગામી દિવસોમાં નવા ખુલાસા બહાર આવે તેવી શક્યતા। દાહોદના દાનપુરમાં રાજ્યમંત્રી બસુભાઈ ખાબડના ભાણેશ પર ફાયરિંગ, રાત્રે અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કરી ફરાર, ઘાયલને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, ફાયરિંગનું કારણ હજુ અકબંધ। 7 થી 15 દિવસ સુધી ચાલશે ભાજપની ખાટલા બેઠકો, કૃષિ કાયદાઓની સમજ માટે બેઠકો થશે, ગ્રામ્ય વિસ્તાર સુધી સમજણ આપવા માટે બેઠક મળશે, જેમાં કિસાન મોરચા પ્રદેશના આગેવાનો પણ જોડાશે। વેસ્ટર્ન રિજિયલ કોઓર્ડિનેશન કમિટીની બેઠક, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ જોડાયા, 5 રાજ્યોના ડીજીપી કોન્ફરન્સમાં જોડાયા, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, એમપી, ગોવા, દાદરાનગર હવેલીના ડીજીપી જોડાયા। બાબતે સમીક્ષા બેઠક, બેઠક અંગે ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન, પાક સરહદ સાથે જોડાયેલા રાજ્યોની બેઠક, કાયદો વ્યવસ્થા, આતંકવાદના મુદ્દે ચર્ચા, દેશની સલામતીની સુરક્ષા પર ચર્ચા। સુરત ડ્રગ્સકાંડ અંગે તપાસ તેજ હોવાનું ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન, નશાકારક પ્રવૃત્તિમાં યુવાઓ બંધાણી ન બને તે માટે સરકાર સતર્ક હોવાનું પ્રદીપસિંહે આપ્યું નિવેદન। અમદાવાદમાં વાત્રક નદી પર બનાવવામાં આવેલ નવા બ્રિજનું નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ, મોદજ માખવા ગામ વચ્ચે વાત્રક નદી પર બ્રિજનું નિર્માણ।
ઉદ્યોગો ટ્રેડર્સ અને રિટેલર પરથી હાલાકીને વાચા આપવા માટે ઓલ ઇન્ડિયા પ્રોફેશનલ ગુજરાત કોંગ્રેસે શરૂ કર્યું હેલ્પ ડેસ્ક. કોંગ્રેસ નેતા શશી થરૂરે વેબિનારથી હેલ્પ ડેસ્કનો કરાવ્યો પ્રારંભ. હેલ્પ ડેસ્કમાં આવેલી વેપારીઓની ફરિયાદ વિધાનસભા અને લોકસભા સુધી લઈ જવાશે. કાર્યક્રમમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, ગુજરાત પ્રોફેશનલ પ્રમુખના સીએ કૈલાશ ગઢવી હાજર રહ્યા. કંડલા વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાજપે પ્રચાર શરૂ કર્યા. ભાજપના સંભવિત ઉમેદવાર આત્મારામ પરમારે શરૂ કરી બેઠક. વિકાસના કામોની લોકોને આપી માહિતી. લીંબડી વિધાનસભાની બેઠક પર 3 નવેમ્બરે યોજાનારી પેટા ચૂંટણી માટે પૂરજોશમાં તૈયારી. ચૂંટણી માટે બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ મશીન ફાળવી દેવાયા. તો ચૂંટણી માટે લીંબડી બેઠકના હેઠળના કુલ 7 કંટ્રોલ રૂમ કાર્યરત. ચૂંટણીની આદર્શ આચારસંહિતાના પાલન માટે ફ્લાઇંગ સ્કવોડની ટીમ પણ કાર્યરત. પોરબંદર કુતિયાણા તાલુકાના ભાજપના પૂર્વ આગેવાન કોંગ્રેસમાં જોડાયા. અર્જુન મોઢવાડિયાની હાજરીમાં તાલુકાના પંચાયતના પૂર્વ પ્રમુખ અને સરપંચો કોંગ્રેસમાં જોડાયા. મહેસાણામાં સાંસદ શારદાબેન પટેલનો પ્રવાસ. કૃષિ બિલના વિરોધ વચ્ચે મુલાકાત. ખેડૂતોએ કૃષિ બિલ વિશે કર્યા માહિતગાર. દિયોદર માર્કેટ યાર્ડમાં 14 ઓક્ટોબરે યોજાશે ચૂંટણી. ચૂંટણી માટે આજથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ. આજે 14 ઉમેદવારો ઉમેદવારીપત્ર ભરાયા. સુરત મનપાની સામાન્ય સભાની કચેરી બહાર યોજાઈ. સભામાં પ્રવેશ કરતા પહેલા તમામ સભ્યોના રેપિડ એન્ટીજન ટેસ્ટ કરાયા. 116ના બદલે માત્ર 48 કોર્પોરેટર જ સભામાં હાજર રહ્યા. 2 સભ્યોને કોરોના પોઝિટિવ આવતા તમામને આઇસોલેટ કરાયા. મહેસાણાની ઊંઝા એપીએમસીની બંધ બારણે મળી બોર્ડ મીટિંગ. બેઠકમાં જુદા જુદા 14 જેટલા મુદ્દાઓને લઈને ચર્ચા. યુપી હાથરસકાંડને લઈને અમદાવાદમાં એનસીપીના દેખાવો. પુતળા દહન કરવાનો કાર્યક્રમ હતો, જોકે આ કાર્યક્રમ પહેલા જ એનસીપી નેતા રેશમા પટેલની અટકાયત. હાથરસકાંડને લઈને સુરતમાં એનસીપીનો વિરોધ. યુપી સીએમના પુતળા દહન કરી વિરોધ દર્શાવ્યો. પોલીસે કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરી. અમદાવાદના ગાંધી આશ્રમથી કલેક્ટર ઓફિસ સુધી પછાત જાતિ મંચ અને હાથરસ બલરામપુર ન્યાય સમિતિના લોકોએ રેલી યોજી. હાથરસની ઘટનાને પગલે સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી સુધી રેલી યોજી અને પોલીસે દેખાવકારોની અટકાયત કરી. રાજ્યમાં મોટી સંખ્યામાં લોકોએ કર્યો હાથરસની ઘટનાનો વિરોધ. શહેરના ત્રિકોણ ભાગમાં સૂત્રોચ્ચાર સાથે વિરોધ. પોલીસે કેટલાક લોકોની અટકાયત કરી. અફરાતફરીના દ્રશ્યો સર્જાયા. સુરતમાં સાર્વજનિક યુવા સંઘ દ્વારા અપાયું આવેદનપત્ર. હાથરસની ઘટનામાં તટસ્થ તપાસની માંગ. કલેક્ટર કચેરી બહાર સીએમ યોગીના પોસ્ટર સળગાવી વિરોધ. હાથરસ પીડિતા માટે સુરતમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. કોંગ્રેસ દ્વારા કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અપાઈ. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા. હાથરસના વિરોધમાં વ્યારા કોંગ્રેસ અને સામાજિક સંગઠનો દ્વારા વિરોધ. વ્યારા કોંગ્રેસ અને સામાજિક સંગઠનો દ્વારા વ્યારામાં કેન્ડલ માર્ચ કરવામાં આવી. આરોપીને ફાંસીની સજાની માંગ. તો સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા પણ વિરોધ પ્રદર્શન. હાથરસ કેસમાં પીડિતાને ન્યાય અપાવવાની માંગ સાથે વિરોધ. કેન્ડલ માર્ચ યોજી પીડિતાને શ્રદ્ધાંજલિ આપી. હાથરસની ઘટનાના વિરોધમાં કેન્ડલ માર્ચ કરવામાં આવી. યુપી સરકારના રાજીનામાની માંગ કરી. બનાસકાંઠાના થરાદમાં પણ હાથરસ ઘટનાને કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર વિરોધ. પૂતળા દહન કર્યા અને પોલીસે વિરોધ કરનારાની અટકાયત કરી. મહેસાણાના ઊંઝામાં પણ હાથરસ અને બલરામપુરની ઘટનાનો કેન્ડલ માર્ચ યોજી વિરોધ. પીડિતાઓને ન્યાય અપાવવાની માંગ સાથે આરોપીઓને ફાંસીની સજા આપવાની માંગ. યુપી ગેંગરેપ પીડિતાને ન્યાય અપાવવા પાલનપુરમાં અનુસૂચિત જાતિની રેલી યોજાઈ. આંબેડકર હોલથી કલેક્ટર ઓફિસ સુધી રેલી યોજવામાં આવી. સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. કલેક્ટર કચેરીએ આવેદન આપ્યું. હાથરસની પીડિતાને ન્યાય આપવા માટે જામનગરમાં ઉઠી માંગ. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને મહિલા વિભાગે કલેક્ટર કચેરીએ આવેદન આપ્યું. આરોપીને ફાંસીની માંગ કરી. યુપી રેપકાંડ મામલે તાપીમાં ઉગ્ર વિરોધ. યુવાનો મહિલાઓ રોષ વ્યક્ત કરતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. યુપીના હાથરસમાં બનેલી ઘટનાના પડઘા. જેતપુરમાં પણ કોંગ્રેસે ભાજપ હાયાહીના નારા લગાવ્યા. સરકાર આરોપીને કડક સજા આપે તેવી માંગ કરી. જેતપુર મામલતદારને આવેદનપત્ર આપ્યું. હાથરસની ઘટનાના અરવલ્લીમાં પણ પડ્યા પડઘા. મોડાસામાં કોંગ્રેસે કર્યા ભારે સૂત્રોચ્ચાર. આરોપીને ફાંસીની સજાની માંગ સાથે કલેક્ટરને આવેદન. ગીર સોમનાથના વેરાવળ બાલપરમાં અનુસૂચિત જાતિના સમાજ દ્વારા હાઈવે પર ચક્કાજામ. હાથરસના આરોપીઓને કડકમાં કડક સજા આપવા પોલીસે માંગ કરી અને પોલીસે વિરોધ કરનારાની અટકાયત કરી. હાથરસ અને કચ્છમાં એડવોકેટની હત્યાના મામલે પંચમહાલમાં વિરોધ. જિલ્લાના વિવિધ સંગઠનોએ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બંને ઘટનામાં જવાબદારો સામે કાર્યવાહીની માંગ.
तो रोकाई एक ब्रेक माटे, ब्रेक बाद अन्य समाचारों। न्यूज हेडलाइन ना प्रायोजक पेट सफा आयुर्वेदिक चूर्ण, पेट सफा हर रोग दफा। न्यूज हेडलाइन ना प्रायोजक पेट सफा आयुर्वेदिक चूर्ण, पेट सफा हर रोग दफा। अपेक्षाओं पर खरा ना उतरो तो विकल्प नजर आवे, अपेक्षाओं थी आगळ वधिए तो पसंदगी सरल बने। आपणो गुजरात काले पण हतुं, आजे पण छे, गुजरातीओना दिलनी पसंद। दररोज सांजे 6:56 कलाक अपेक्षाओं पर खरा ना उतरो तो विकल्प नजर आवे, अपेक्षाओं थी आगळ वधिए तो पसंदगी सरल बने। आपणो गुजरात काले पण हतुं, आजे पण छे, गुजरातीओना दिलनी पसंद। दररोज सांजे 6:56 कलाक अपेक्षाओं पर खरा ना उतरो तो विकल्प नजर आवे, अपेक्षाओं थी आगळ वधिए तो पसंदगी सरल बने। आपणो गुजरात काले पण हतुं, आजे पण छे, गुजरातीओना दिलनी पसंद। दररोज सांजे 6:56 कलाक अपेक्षाओं पर खरा ना उतरो तो विकल्प नजर आवे, अपेक्षाओं थी आगळ वधिए तो पसंदगी सरल बने। आपणो गुजरात काले पण हतुं, आजे पण छे, गुजरातीओना दिलनी पसंद। दररोज सांजे 6:56 कलाक
अपेक्षाओं पर खरा ना उतरो तो विकल्प नजर आवे। अपेक्षाओं थी आगल वधिए तो वेलकम बेक। आप जो रहा मॉर्निंग 100 ने समाचार में आगर वजे तो आज यूपीएससी की प्रीलिमिनरी परीक्षा है। राजकोट और अमदावाद में परीक्षा योजा सवार बपोरे बे तबक्का में परीक्षा योजा। खानगी संचालकों नव गत अकड़ू 25% फी माफी लाभ जो तो 31 ऑक्टोबर सुधी में 17 फी भरवी। वालीओ ने 75% फी माफी की मांग। नवा गतकड़ाथी चर्चा 25% फी माफी लाभ में वालीओ 31 ऑक्टोबर सुधी में फी भरा कही साथ ज गत वर्षे फी न भरना ने आ लाभ नहीं मिले। गुजरात वाली मंडल में आ निर्णय सामे रोष। राजकोट में जिला शिक्षण अधिकारी कचेरी वालीओ विरोध 25% फी माफी निर्णय सामे विरोध 100% फी माफी की मांग करी। सूरत में फी मुद्दे वालीओ विरोध रस्ता पर पोस्टर लईने नोंधाव्यो विरोध। देवभूमि द्वारका खंभाड़िया की सेंट जेवियर स्कूल में एनएसयूआई कार्यकर्ता विरोध वालीओ पास की फी उघरावता हो करो आक्षेप। फी नहीं भरो तो विद्यार्थियों ने नापास करने स्कूल संचालकों की धमकी। अमदावाद ओढ़ो विस्तार में कार की चोरी गणतरी की मिनिट में कार की चोरी घटना सीसीटीवी में कैद। व्यापारी ओढ़ो पुलिस में फरियाद नोधाई। अमदावाद जमालपुर शाक मार्केट में युवक पर हुमला बे अजाण्या ईसमोए लोखंड पाइप पर हुमला करता युवक इजाग्रस्त। जायकवाड़ हवेल पुलिस नोधी फरियाद। अमदावादना नकली फूड विभाग अधिकारी व्यापारी ने लूटियों फरसाणना दुकानदार पास से 3500 रुपया की लूट। एक गरीब महिला पर गैंगरेप की घटना आई सामे। महिसागर जिला संतरापुर विस्तार में बनी घटना। खेड़ा फिरोजपुर में 20 वर्ष युवा ने नर्मदा किनाल में झंपलावी आत्महत्या की। तरवैया रिक्शा चालक युवान की कर रहा है शोधखोड़। अरवली मोड़ासा सामराजी हाईवे पर पुलिस की गुंडागर्दी। अनलॉक 5 में अनेक छूटछाट छता हाईवे पर आवेली दुकानों व्यापारी पर वरसावी लाठी। छूटा डंडा फेंकता पुलिसकर्मी सीसीटीवी में कैद। खेड़ा में कटलाल पुलिस स्टेशन में नोधाई छेतरपिंडी की फरियाद। बे व्यक्तिओ साथ थी 80 लाख रुपया की छेतरपिंडी। पेट्रोल पंप सस्ता भावे वेचवा की रजूआत कर दस्तावेज नामे करी छेतरपिंडी। मेहसणा में बाइक पर जता पिता पुत्र पर वृक्ष धराशायी। घटना में बंने घटनास्थले ज मौत। अकस्मात की घटना सीसीटीवी में कैद। टोल नाका पर ट्रक चालक की दादागिरी। राजकोट गोंडल हाईवे भरूड़ी टोल नाका की घटना। ट्रक चालक की टोल टैक्स न भरवा दादागिरी। ट्रक चालके तलवार काढ़ी दादागिरी करी समग्र घटना सीसीटीवी में कैद। प्रधानमंत्री मोदी विश्व की सौथी मोटी टनल कर उद्घाटन। अटल देश ने समर्पित। हिमाचल प्रदेश रोहतांग में बनी है हाईवे की आ टनल। टनल थी लेह और रोहतांग वच्चे 46 किलोमीटर अंतर घटे। प्रधानमंत्री कहू अटल टनल लेह लद्दाख की लाइफलाइन बन से। लेह लद्दाख खेडूत और लोग दिल्ली और बीजा बजारों में आराम पहुंची सकते। एर इंडिया 1 विमान की अंदर की तस्वीरों प्लेन की अंदर की तस्वीरों न्यूज 18 पर। मॉडिफाइड बोइंग 777 की विशेष विमान एर इंडिया 1 प्लेन है अद्यतन। देश की ताकत टेक्नोलॉजी की अंदर की तस्वीर। राष्ट्रपति उपराष्ट्रपति पीएम करते उपयोग। अत्याधुनिक टेक्नोलॉजी धरावत विमान है। एडवांस कम्युनिकेशन सीस्टम धरावे। हवाई सेवा में थी सकते संवाद। देश में सौथी झड़पी दौड़ना रेलवे एंजीन तैयार। पश्चिम बंगाल चित्तरंजन रेलवे एंजीन कारखानाए तेजस एंजीन बनाव्यू। आ एंजीन ने राष्ट्र ने समर्पित करायू। एंजीन 160 किलोमीटर प्रति कलाक की झड़प से दौड़े। आ एंजीन तेजस ट्रेन में तैयार करायू है। 35 करोड़ की लागत की आ एंजीन तैयार कर। भविष्य में राजधानी शताब्दी सहित लांबी दूरी और तेज गति की चालनारी ट्रेन में आनो उपयोग कराश। आदर सामूहिक दुष्कर्म केस की थे सीबीआई तपास। विपक्ष की राजनीति वच्चे योगी सरकारे केंद्र सरकार ने मोकली भलामण। गांधी फरी आथरस जवा निकलिया जो कि आ वक्त हंगामो थयो। रस्ता पर अंधाधुंधी दृश्य सर्जाया। यूपी आथरस पर पीड़िता परिवार ने न्याय अपा देशभर में लोकजुआर जाग्यो। विरोध देखता यूपी सरकार हवे ऊंघ में जागी। यूपी डीजीपी और अधिक मुख्य सचिव पीड़िता घरे पहुंचा और तेमनी व्यथा सांभळी। तो साथ ज अत्यारे मॉर्निंग 100 में बस आटलू ज। आग अपडेट माटे आप जोड़ेला रहो न्यूज 18 साथ। नमस्कार। न्यूज हेडलाइन ना